દર્શક મિત્રો નમસ્તે, મારી ચેનલમાં સ્વાગત છે તમારું. હું તમને ખૂબ જ સરળ અને જલ્દીથી બને એવી રેસીપી શીખવાડીશ. આપણા શરીરની વધારાની ચરબીઓ ઘટી જશે અને તેની સાથે સાથે પ્રોટીન પણ મળશે અને બધી ટાઈપના વિટામિન પણ મળશે. તો ચાલો ફટાફટ મારી ચેનલને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, જેથી તમને ખબર પડે કે મારો નવો વિડીયો આવી ગયો છે તો તમે જોઈ શકો. ચાલો દર્શક મિત્રો, આજે હું તમને સેવ ઉસળ બનાવતા શીખવાડું. તે માટે મેં સફેદ વટાણા પલાળીને બાફી લીધા અને ટમેટા ઝીણા સમારેલા એક બાઉલ લીધા, એક બાઉલ સેવ લીધી છે, એક બાઉલ કાંદા ઝીણા સમારેલા, 2 નંગ બટેટા, ધાણા અને લીલો લીમડો અને આ લસણ ને લાલ મરચાંની ચટણી બનાવી છે, આદુ લસણની પેસ્ટ લીધી છે. વઘારવા માટે એક બાઉલ લીધું છે, તેમાં 2 પાવડા તેલ લઈ અને પછી ગેસ શરૂ કરીને વઘાર શરૂ કરી દઈએ. ધીમો મીડિયમ ગેસ રાખવાનો. પહેલાં હિંગ લઈ, પછી મીઠી લીમડીના પાન, પછી કાંદા ઉમેરી દઈએ. કાંદા ઉમેરી દીધા, લાલ રીંગણા થાય ત્યાં સુધી એને સાકળવાના છે. આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈએ, 1 ચમચી લીધી છે. એક બાઉલ ટમેટા લીધા છે, એને ઉમેરી દઈએ. હવે તેમાં મસાલો કરી લઈએ. પહેલાં હળદર લઈએ 1/2 ચમચી, 1/2 ચમચી હળદર લીધી છે, 1 ચમચી લાલ મરચું લેવાનું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મીઠું, સારી રીતે બફાઈ જાય ત્યાં સુધી 8 થી 10 મિનિટ સુધી ઢાંકીને ચડવા દઈએ ધીમા ગેસે. પાંચ થી 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો સારી રીતે એકરસ થઈ ગયું છે બધી ગ્રેવી. હવે વટાણા ઉમેરી દઈએ. 1 બાઉલ વટાણા લીધા છે, પછી બટેટા 2 નંગ બાફીને ગ્રેવી બનાવી લીધી છે તો એને ઉમેરી દઈએ. વટાણા બાફતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે નીચે બેસી ન જાય. વટાણા બધા છૂટા 1 દાણો રહેવા જોઈએ, એ રીતે બાફવાના. અને 5-10 મિનિટ સુધી બફાવા દેવાનું. એક રસ થઈ જાય એટલે પછી આપણે શરીર બાઉલમાં કાઢી લઈએ. તો 5 થી 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે જોઈ લઈએ તો સારી રીતે બફાઈ ગઈ છે. તો લાલ મરચાંની ચટણી ઉમેરી દઈએ. સરસ રીતે બફાઈ ગયું છે અને ખાવામાં બહુ ટેસ્ટી છે અને બનાવવામાં બહુ ઇઝી છે. દર્શક મિત્રો, જે ઉસળ તૈયાર થઈ ગયું છે તો તમે પાવ સાથે ખાઈ શકો અને રોટલી સાથે ખાઈ શકો છો.